ખીમાણા પાદરનો ખીમાણા વાસી હાજરી શું કામ છે? પાખી હાજરી શું કામ છે? અને તેથી કોઈ કે કીધું કે દાદા લખાપીર હે ક્ષત્રિય હે ગોહિલ બાપ આ તો ગામની ગાયોને લઈ અને ડાવળસા નીકળ્યો છે હો અને શરીર છે થાર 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 નડતું જો પ્રકૃતિનો મ્રોડ ગુણાણો અને કાનની બૂટ છે છમ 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 મંડીકી ખાવા આંખ છે આડો દબો આડો દબો આડો દબો આડો દબો હા કાળજાનું લોહી રેડી લાલ ખોમાં રાજપૂતની થઈ અને ગોહિલ પૂછા વગર નીકળી ગયો નવ ગયંદ રઘુવંશ મણી અને રાજ અલાન સમાન આગીને અલગી કરી ખેલણ કાજ ખલા કંઠે કહેરી તણા જાણે હાકળે હાથ રડાવો અને આમ ખીમાણા વાસના ચોરાની સામે જોઈ અને એટલું કીધું તો કે હવે જો ડાવળસા પીરને જો સીમાડો વટવા દઉં ને તો મારી જનેતાનો ધાવન લાજે અને ઈ પેગડાની માથે મજરક દઈ બગડદા ધુમાપડ કરતી ખોડલી નીકળી પણ દોઢા પાવકા બરંદા કેદ રંદા અને દોડ ચૂક બરંદા હાલે આવ ઘોડની માથે સવાર થઈ અને આમ સમલીના પાદરમાં ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક તલવારની તાળીઓ પડતી હોય અને દાદો લખોપીર છે ખુદકો મારી અને યુદ્ધની માળી પર ઠેકડો મારી પડ્યો પણ આમ જોયું ને ત્યાં તો એકલો લખોપીર વયો આવતો તો પણ જાણે હજારે એક લખાપીર વયા આવતા હોય હજારે એક ગોહિલ વયા આવતા હોય ને એવો દેખાવ થયો ડાવળસા પીર ઠાર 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 બની ગયો ધ્રુજવા કે આજ ન થવાનું થઈ જવાનું છે નો બનવાની ઘટના બની જવાની છે અને ડાવળસા પીરના દુશ્મનોને વાળતો દાદો લખોપીર છે એ સમલીના પાદરમાં કામ આવી જાય ગૌત્રીઓ માટે સમલીના પાદરમાં કામ આવી જાય અને અહીંયા તમે આજ નજર કરો તો બાપુ સમલીના પાદરમાં દાદા લખાપીરની પૂજા પૂજાય છે અને અહીંયા હજારો માણસો છે જ્યારે બીજ આવે ત્યારે હજારો માણસો છે યાત્રાળુઓ છે અહીંયા દર્શન કરવા માટે આવે અને રણની માલિપા ઈ બેટની માલિપા તમે કદાચ આવી અને તમારી મનોકામના કયો ને એટલે દાદો લખોપીર ખીમાણા વાસમાં બેઠો હોય તોય ભલે ખીમાણા પાદરમાં બેઠો હોય તોય ભલે સમલીના પાદરમાં બેઠો હોય તોય ભલે સાહેબ કોઈ પણ એનો ભક્ત આવી અને એકવાર એની સામે આવી અને એમ કે દાદા લખાપીર એટલો જ્યાં શબ્દ નીકળે અને પોતાનું કામ ભળાવે ને તેથી દાદો લખોપીર છે 1 2 અને 3 દાડા પૂરા થાય ન થાય ઈ પેલા તો કામ કરી નાખે સાહેબ ભક્તોના કામ કરી નાખે ઈ દાદો લખોપીર જે ગામની માલિકા થઈ ગયો હોય જે ગામની માલિકા દાદો લખાપીર નું બહેણો હોય સાહેબ સ્ટેજ બાવળામાં હાઈવે ઉપર નીકળો તમે અને આમ નજર કરો અને દાદા લખાપીરની ધજા છે ફડાકા મારતી હોય અને તેથી કોઈ બાવળું જાલી કે આ કોની ધજા ફડાકા મારે છે અને તેથી કોઈ માણા એમ કે આજથી વર્ષો પહેલા ગૌત્રીઓ માટે થઈ અને ખીમાણા વાસમાં એક ગોહિલ કામ આવી ગયો ને ઈ ગોહિલની ધજા ફડાકા મારે છે તેથી આ ગોહિલોને કેટલું ગૌરવ થતું છે તેથી આ ગોહિલોને કેટલું ગૌરવ થતું છે સાહેબ ઈ દાદા લખાપીરે ગૌત્રીઓ માટે થઈ અને શહાદત વરી હોય અને ઈ આજ પાદરની માલિપા આજે પ્રેમથી ભાવથી બધા મળ્યા હોય ત્યારે વધુ સમય ન લેતા વધુ પ્રસંગો તરફ ન જતા ભાઈ શ્રી ત્રિકમભાઈ પ્રજાપતિને વિનંતી કરો આ વિહાભાઈ પ્રજાપતિને વિનંતી કરો આમ તો શું અમારે રોજ કાર્યક્રમ ભેળા જ હોય એટલે નામમાં થોડી મિસ્ટેક થઈ જાય હા કારણ કે રોજ કાર્યક્રમો ભેળા હોય એટલે થોડી નામમાં મિસ્ટેક થઈ જાય પણ અહીંયા વિહાભાઈ પ્રજાપતિ સાહેબ જેમ મેં પહેલી ઓળખ આપી એમ કારણ કે ગણપતિનું આહવાન કરવું હોય કોઈ પણ શુભ કાર્ય એની માલિકા ગણપતિને યાદ કરવો પડે વિઘ્નેશ્વરાય વરદાય સુખસિયાય લંબોદરાય સકલાય જગદ્રતાય નાગના સુરતી અગ્નિ વિભોષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે ઈ ગણપતિનું આહવાન શુભ કાર્યની માલિકા કરવું પડે અને ઈ ગણપતિનું ગજાનંદી ગણપતિનું આહવાન કરવું હોય ને તો મજબૂત ગળાનો કલાકાર જુએ અને સાહેબ આજે જ્યારે આપણને આવો મજબૂત ગળાનો કલાકાર મળ્યો છે ત્યારે હું ભાઈ શ્રી વિહાભાઈ પ્રજાપતિને વિનંતી કરું કે આવો દોસ્ત આવો ભાઈ એવી લાંબી હુંડીવાળા ગણપતિનું આહવાન જમણી હુંડીવાળા ગણપતિનું આહવાન લઈને આવો કે કદાચ આ ખૂણે ખચકે કોઈ લોભિયો માણસ બેઠો હોય એને હુંડમાં પકડી લાવી અને એમ કે આ તો દાદા લખાપીરનું ગામ છે દાદા લખાપીરની ભૂમિ છે આ ભગવતી મેલડીનું સાનિધ્ય છે આપવાનું ટાણું છે આપી દે સાહેબ
એવા ગજાનનનું એવા ગણપતિનું એવી લાંબી હુંડવાળા જમણી હુંડવાળા ગણપતિનું આહવાન લઈ અને આપની સમક્ષ આવે વિહાભાઈ પ્રજાપતિ. તો આડા ભીડ તાળીઓ ગાડતી વધાવી લો વિહાભાઈ પ્રજાપતિ. આવો દોસ્ત. हेलो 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 ખીમણાવાસના આંગણે માં ભગવતી મેલડીના સાનિધ્યમાં દોડાભીડ સંતવાણીનું આયોજન અઢારે આલમ ભલે રાજપૂત હોય, પ્રજાપતિ હોય, ભૂદેવ સમાજ હોય, રબારી સમાજ હોય, તમામે તમામ અઢારે આલમના ભક્તજનો પધાર્યા હોય. ગોડાબડી લોક સાહિત્યકાર અમારે સિદ્ધરાજભાઈ ગામોટ, અમારે બેન શ્રી દેવિકાબેન, અમારે રાજલબેન, અમારે વિક્રમભાઈ અને અમારે સંતવાણીના પધારો બાબુ પધારો. આપણા પરમ પૂજ્ય ભગત બાપુ પધાર્યા છે, તો એમને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારો. મારે સંતવાણીના ઓર્ગેનાઇઝર મારે દિનેશપુરી બાપજી, અમારે લાલાભાઈ તબલામાં હકીમભાઈ, અમારે બેન્જોમાં હકીમભાઈ, અમારે મંજીરામાં દિનેશભાઈ, અમારો ગુરુકૃપા સાઉન્ડ, નામે નામે મંચસ્થ અમારે સરપંચ સાહેબ પોતે પણ પધાર્યા છે. એમનું મારા કલાકાર વૃંદ વતી બધા સરપંચ સાહેબનું પણ સ્વાગત છે અને બાપુનું સ્વાગત
સગથાજી ગોહિલ પધારશે અને બાપુનું સ્વાગત કરશે. પરમ પૂજ્ય મહેશ ભગત બાપુ, તો તેમનું સ્વાગત સગથાજી ગોહિલ કરશે. આખો આજનો કાર્યક્રમ લાઈવ યુટ્યુબમાં અમારે કુંભાજી યુટ્યુબ ઉપર લાઈવ થવાનો છે, એટલે એમની ચેનલને પણ નિહાળજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બધા પ્રેમથી મેલડી માની જય બોલીએ. બોલીએ શ્રી મેલડી માત કી જય. લખા પીર દાદા કી જય. કોઠાવાળા હનુમાનજી મહારાજ કી. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, મતિ આપજો માં. બોલ્યા અક્ષરને બતાવજો, ગુણ ગાવું છું દિન રાત. ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મો. પ્રભાતે સમરે વેપારી વાણિયા. ઓ રાતે સમરે સંતક જો. ગુણપતિ ગુણિયા ગે રહો. એ દોજ કર જોડે સદાય તમને સર્વદા સમરતા. ઓ વિઘ્ન આવે પાર, સદાય તમને સર્વદા સમરતા. ઓ વિઘ્ન આવે પાર. પ્રથમ પેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા. પ્રથમ પેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા ગજાનન. આ
कृपाला गजानन जय हो प्रथम पेला रे पूजा तुम्हारी मंगल मूर्ति वाला गजानन मंगल मूर्ति वाला जय हो सुमरिए नाम तुम्हारा भागी जाए विघ्न हमारा गजानन भागे विघ्न हमारा जय हो शुभ सुकनिए शुभ सुखनिए तमने सुमरिए शुभ सुखनिए तमने सुमरिए मारा ऊर्मा करो ने ज्वाला प्रथम पेला रे पूजा तुम्हारी मंगल मूर्ति वाला गजानन मंगल मूर्ति वाला सर्वदा तमने सुमरिए जोने विघ्न न आवे जय हो संकट हरण धर्म योदान संकट हरण संकट हरण यधम योधान हरे भजन रखवाला सर्वे सफलता तम थी गुणेशा गुणेशा सर्वे सफलता प्रथम पेला रे पूजा तुम्हारी मंगल मूर्ति वाला
सकल गति छे मारा नाथ तमारी जय जय नाथ सुंधाला दुखड़ारों ने सद्बुद्धि आपो दुखड़ारों ने सद्बुद्धि आपो मने ए गुण नायक दंतवाला गजानन प्रथम पेला रे पूजा तुम्हारी मंगल मूर्ति जगत चराचर गुणपति दाता हरिहरो ने सुधाला सेवक तमने स्मरे दाता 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 सेवक तमने स्मरे दाता ए मारा उर्मा करो ने यजवाला गजानन और थम पिला रे पूजा तुम्हारी मंगल मूर्ति मंगल मूर्ति बोले गजानन महाराज की जय मेलड़ी मात की जय लखा पीर दादा नी जय अगर हमारे आयोजक मित्रों ने हमारे सिद्धराज भाई हमारा बात करी कि जे कहीं आवशे ई तमाम माताजी ना खोला में आपी देवानुं छे એટલે જ્યાં મોજ આવે જ્યાં મજા આવે રોજ મને જે પ્રિય ભજન અને એની ભૂમિમાં જ્યારે બેઠા છે ત્યારે ગાયું હે રાણી ગામની યાર યા બીજા ગોહિલ કુળનો લખજી જી જી આજ દાદો પીર થઈને પૂજા जसबाई कुखे जन्मिया लखाजी लगती ये प्रगट परचात में पुरिया दादा तमे पूजाण्या थईने पीर पीर लखो अवतार ए मारा कोठा नो कीर्तन जी धरा मना दी गाने चढ़ा नकलंग नो अवतार जय लखापी आयशर भाई दे हो आप आजा जी हाँ जय हो सब साहेब आवेरी कभी गूंजने थी गायों येरी फिरती गूंजने थी गायों येरी समली माँ
કાવેરી હાથ ભમરિયો ભાલો એને કેજમાં કટાર હાથ ભમરિયો ભાલો દાદા કેજમાં કટાર ધરાવલાથી ગાળે ચડિયા નકલંગનો અવતાર આ મારું સિદ્ધપુર પીરજી બાંધી તાણી એ છતરી કુળનો દરા તાણી કમર લખા પીર બાંધી તાણી એવા બન્યા કેસરી સિંહ અસુર હૈયા રે હાજાર બન્યા કેસરી અસુર હૈયા રે હાજાર ધરામના દેખાડે ચડિયા કલંગનો યોતા લખો અવતાર મારા કોઠાનો કીર્તાર ગાયું નિયારે ચડિયા કલંગનો અવતાર જય હો જય લખાપી જય લખાપી अरे आला हरनी पाले मारा दादा नो दरबार आला हरनी पाले मारा दादा नो दरबार तारा मना दी गाड़े चढ़िया नकलंग नो अवतार तारा मना दी गाड़े चढ़िया नकलंगी अवतार
દર્શન કરવા એ ધર્મ ધજા લહેરાવી આવા વેશી વિસ્તાર ધર્મ ધજા લહેરાવી દાદા બાવેશી વિસ્તાર ધર્મ ના ધીંગાડે ચડિયા લકલેની અવતાર જય હો જય લખાપી જય લખાપી પીર લખા આ ગોહિલો પરિવાર દીપાવ્યો છે પીર લખા આ ગોહિલ કુળ પરિવાર ધર્મ ના ધીંગાડે ચડિયા નકલેની અવતાર ગાયો ની આવાડે ચડિયા નકલેની અવતાર તો અવતાર મારા કોઠાનો કીર્તાર એ ધર્મ ના ધીંગાડે ચડિયા નકલેની બલ લખા પીર કી છેલ્લે એક ભજન કરી પછી દેવિકાબેન ને રાજલબા ને મારે ભગત બાપુ ને બધાને સાંભળીએ મારે સિદ્ધરાજભાઈ ને એટલે ભગવતી મેલડી નું સાનિધ્ય હોય હમણાં મારે વાત કરી કે આમ તો આ પ્રજાપતિ મેડલિયા પરિવારની માં જગદંબા મેલડી હતા પણ હવે તો આખો મોટો વાસ એને પૂજે છે એટલે મેલી મેલા ભોગવે મેલી મેલાને ખા જની ઘરે પૂજે માં મેલડી ઓ એના દુઃખ ને દરિદ્ર મટી જા માં શરણ તું અમારી સંભાળ રાખજે અને જોજે અમારી લાજ ન જા તારા ભગતોને તું ગારજે ઓ માં કરજે અમને તું સહા એટલે માં મેલડીને છેલ્લે યાદ કરીએ એ માડી જગદંબાના માંડવા રો પ્યારે આ મંડપ માયા રોને મંડપ માયા ને જય હો જય હો અવતાર
બાબાજી રમવાયા મોન બાઈ રમવાયા મો મેલડી માંડવે રમવાયા મોને જય હો હેલો થોડું ખોટું સોપાલવ ન મને તોરણિયા બતાવો આ સોપાલવ ન મને તોરણિયા બંધાવો માડી શેરડી માડી શેરડી મંડપ માયાલોને માડી મેલડી ના માડી સિગોતરના માટવાનો પ્યારે આ મંડપ માયાલોને જય હો અવસર રૂડા માંડવડ માડી સાથિયા પુરાવો માડી ચોખલીએ મોતીડે વધાવશું રે મંડપ માયાવો માડી મેલડીના માંડવા રોપ્યા રે આ મંડપ માયાવો ને છેલ્લે અમારે બે લીટીમાં પાછા જેટલી ફરમાઈશ ધન ધન ગોગા તારા નામ રે ગોગા પર ચાપુરો છો મને રે ગોગા પર ચાપુરો છો મને રે આનદાના શેરીરા ના ગોગા ઘણી ગમ્મા શેરિયા વાલા ગોગા ને ગોગા પર ચાપુરો છો મને રે ગોગા ગોગા પર ચાપુરો છો મને રે દાના રાછણા વાળા ગોગા ઘણી ગમ્મા ધૂડી વાલા ગોગા ને ગોગા પર ચાપુરો છો મને રે જય ગોગા ગોગા પર ચાપુરો છો મને રે ધન ધન
ધન ધન શ્રી નાના ગોગાને જય હો જય હો लेर करावे भाई मजा मौज करावे भाई लेर करावे भाई मजा मौज करावे भाई उली मेडली हनी मेलड़ी मां मेरे करावे भाई उली मेडली हनी मेलड़ी मां लेर करावे भाई लेर करावे भाई मजा मौज करावे भाई लेर करावे भाई लीला लेर करावे भाई उली मेडली यानी मेलड़ी मां लेर करावे भाई बाजू में नवावास मामा चेहर बैठा से चेहर ने पर याद करिए जय धन धन चेहर तारा नाम ने बारोड़ जी चेहर पर साबूरो सोसा मामने चेहर पर साबूरो सोसा मामने रे नवावा श्री चेहराने जय लहू का नीचे जय लहू का नीचे लेर करावे भाई मने मौज करावे भाई लेर करावे भाई लीला लेर करावे भाई उली उली नवावास वाली चेहर लेर करावे भाई लेर करावे भाई मजा मौज करावे भाई टौका नीचे हर मजा मज करावे भाई बोल श्री चेहर मात की मेलडी मात की लखा फिर दादा नी जय सदगुरु भगवान की रामदेव जी महाराज की कोठा वाला हनुमान जी महाराज की बुढ़ेश्वर महादेव આગળ સંતવાણીનો દોર અમારા ઓડાબડી લોક સાહિત્યકાર અમારા સિદ્ધરાજભાઈ ગામોટ પોતે સંભાળશે અને અમારે ઓર્ગેનાઇઝર દિનેશપુરી બાપજી તેમના આમંત્રણને માન આપી બધા તમારા દર્શન થયા આગળ દેવિકાબેનને સાંભળવાના છે રાજલબાને અમારે ભગત બાપુને ફરીથી બીજા રાઉન્ડમાં આનંદ કરશું તો સંતવાણીનો દોર અમારે સિદ્ધરાજભાઈ ને વિનંતી કરું કે વધારો અને બધાને આનંદ કરાવો અમારા સિદ્ધરાજભાઈ ભોદેવ
હેલો હેલો ખરેખર વિહાભાઈ આપને ખૂબ આનંદ કરાયો, ખૂબ મજા કરાવી. ત્યારે મસ્તી હોય છે નૈનોમાં, સુરાલયમાં નથી હોતી. મસ્તી હોય છે નૈનોમાં, સુરાલયમાં નથી હોતી. અને અમીરી હોય છે અંતરમાં, ઈ મોટા મહેલોમાં નથી હોતી. હે માનવી, શીતળતા ઢૂંઢવા માટે શીતને દોટ્યું મારે છે. શીતળતા હોય છે માની ગોદમાં, ઈ તો હિમાલયમાં નથી હોતી. શીતળતા હોય છે માની ગોદમાં, હિમાલયમાં નથી હોતી. એ ભગવતી મેલડીનો થડો હોય, એક બાજુમાં મેલડીની ધજા ફડાકા મારતી હોય, આ બાજુ નજર કરો એટલે દાદા લખાપીની ધજા ફડાકા મારતી હોય, આ બાજુ નજર કરો એટલે સતીમાની ડેરી છે ત્યાં ધજા ફડાકા મારતી હોય, બુઢેશ્વર મહાદેવની ધજા ફડાકા મારતી હોય, અને આમ નજર કરો એટલે અંજની જાયો હનુમાનજી મહારાજ કોઠાવાળો બેઠો હોય. આવા ચાર ચાર બળિયા દેવ ખીમાણા પાદરમાં બેઠા હોય, મોટા વાસમાં મેલડી બેઠી હોય. સાહેબ, કાળના બાપની ત્રેવડ નથી આ ગામમાં ડગલું ભરી શકે. કાળના બાપની ત્રેવડ નથી. અહીંયા તો સિમ્બોલ લાગી ગયા છે સાહેબ. ત્યારે અને આખા ગામનો મોટા વાસનો ખીમાણા વાસનો રખવાળો કરે અને ભગવતી સગત બેઠી હોય. સાહેબ, ઈ સગતને અમે લાખ લાખ વંદન કરીએ કે આખા ગામનું રક્ષણ કરીને બેઠી છે સાહેબ. અને અહીંયા આપના આમંત્રણને માન આપે. આમ તો અમારા પરમ સ્નેહી મિત્ર છે, અમારા પાર્થભાઈ બારોટ વાવથી પધાર્યા છે. એમનું સ્વાગત જયદીપભાઈને વિનંતી કરું કે દોસ્ત આવો. અને મારા રાવ સાહેબનું, બારોટજીનું દેવીપુત્રનું સ્વાગત કરે. જયદીપભાઈ આવો દોસ્ત. અને પાર્થભાઈ બારોટ સાહેબ, જેને આખો રાજપૂત સમાજ જેના ઉપર ગૌરવ લે છે, અને મારા પરમ સ્નેહી મિત્ર એવા પાર્થભાઈ બારોટ દોસ્ત. તો આપણે તમામ તાળીઓના કરારથી વધાવી લઈશું પાર્થભાઈને. કેટલી વાતો કરવી સાહેબ. શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદું તા સરિતા નીકળે. અજબ તાકાત છે ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અરે તબકે છે લક્ષ્મણની રેખાઓ, અહીંયા આવી જનક રાજા હોળ હાકે ને તો આ ધરતીમાંથી અત્યારે સીતા નીકળે. આ ધરતીમાંથી અત્યારે સીતા નીકળે. ઈ ધરતી છે, ઈ ધરતીની ત્રેવડ છે, ઈ ધરતીની તાકાત છે. અમારા કુંભાભાઈ પ્રજાપતિ એમની યુટ્યુબ ચેનલ ઉપર સાહેબ આ લાઈવ થઈ રહ્યું છે. અને ત્યારે આપને આનંદ થાય બોલતા સાહેબ. ખરેખર કેટલો ગૌરવ લઈ શકે આ પ્રજાપતિ સમાજ, જેના ઉપર દાદા લખાપીને પ્રજાપતિ સમાજ ઉપર કેટલો ગૌરવ છે એના ઉપર કે એના સપને અડધી રાતે આવી અને ગોહિલે જગાડીને એટલું કીધું હશે કે આય પ્રજાપતિ બાપ સૂતો છે કે જાગતો છે. ઈ પ્રજાપતિ ઉપર, ઈ પરિવાર ઉપર દાદા લખાપીને કેટલો ભરો હશે કે એની પૂજા છે સબલીના પાદરમાં પડી જાય. અને રાવત ભગતને સપને આવી અને દાદો લખોપીર એમ કીધો હોય કે મારી પૂજા છે 5 કેરડામાં પડી ગઈ છે. સાહેબ, ત્યારે આ પ્રજાપતિ આ સમાજ કેટલો એના પર ગૌરવ લેતો હોય છે સાહેબ. ઈ સમાજ મારી સામે બેઠો છે, ગોહિલ પરિવાર મારી સામે બેઠો છે, રાજપૂત સમાજ મારી સામે બેઠો છે. ત્યારે અનેક વાતો હોય, અનેક પ્રસંગો હોય. પ્રોડ સિંધુ ફરે પશ્ચિમે મધ્યમાં હેસી જાની જટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી તટકસી તીક્ષ જાણે કટારી. અરે કીર્તિ ઉદ ચારતા વહી જતી જળ રીતિ જામ સરણી, મારી ભારતી માતની વંતતુની આવડી. તને ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી, તને ધન્ય હો ધન્ય ગુર્જર. સાહેબ, તમે આ બાજુ નજર કરો એટલે સોયગામની માલિપા નજર કરો, ઈ પટાણી સામે તમે વયા આવો એટલે સાહેબ આમ સામે નજર કરતા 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 તમે આ પટાની માલિપા વયા આવો ને સાહેબ. મોરવાડાની માલિપા ચાંદોજી રાજપૂત હોય તો ભલે 336 ગામ છે એ રાધનપુરના તાબામાં જતા હતા. તેથી ચાંદોજી રાજપૂત
મોરવાડાનો આડો આવીને ઉભો રહી ગયો તો કે કોના બાપની ત્રિવડ છે કે ચાંદોજી રાજપૂત જીવતો હોય અને 365 માંથી એક ગામડાને નો જવા દો સાહેબ પોતાના મૂછના વાળ માથે 365 ગામડાને રાધનપુરના તાબામાં જાતા બચાવી લીધેલા સાહેબ ઈ ચાંદોજી રાજપૂત હોય તો ભલે અને સોયગામમાં તમે મીટ માંડો તો એક વીર પરિવાર છે રોતો કકળતો જાતો હોય અને આમ સામે નજર કરી અને અખોજી પરમાર સોયગામના પાદરમાં આડો ઉભો રહી ગયો કે અખોજી પરમાર જીવતો હોય અને આ સોયગામના પાદરમાં વીર પરિવારના આહુડા પડે ને તો જીવતરમાં રાજપૂતને ધૂળ પડી કહેવાય અને આડો રહી ગયો અને સાહેબ ઈ વીર પરિવારના આહુડા તેદી સોયગામના પાદરમાં અખાજી પરમારે લુસાતા સાહેબ એવા રાજપૂતો થઈ ગયા હોય આ બાજુ નજર કરો ચાંદોજી પરમાર થઈ ગયો હોય આ બાજુ નજર કરો રણમલજી પરમાર થઈ ગયો હોય હમીરજી ગોહિલ થઈ ગયો હોય અને દાદો લખોવીર થઈ ગયો હોય જેના આટલા તો ઉજળા ઇતિહાસો સાહેબ છે ધરબાયેલા છે ધરતીની માલિકા શું આ ધરતીની ત્રેવડ છે શું આ ધરતીની તાકાત છે સાહેબ આ બાજુ આમ નજર કરો તો ભરલની માલિપાથી બાબુ ધીરું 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 વેલડું નીકળેલો જાન છે પરણવા માટે પીલુડા બાજુ નીકળેલી અને ધીરું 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 દિનેશપુરી બાપુ વેલડું વયું જાય છે વેલડું છે ધીરું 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 વયું જાય છે જાન છે પરણવા માટે એક લાડો છે વરરાજો છે પરણવા માટે થી અને આજ પીલુડા બાજુ નજર માંડી છે સાહેબ અને પીલુડા પરણવા માટે જાય અને સાહેબ એક ફેરો બે ફેરા ત્રણ ફેરા પીલુડાના પાદરમાં પૂરા થાય અને ચોથો ફેરો ફરી અને સાહેબ ઈ વેલડું છે પાછું હાજનો સમય થઈ ગયેલો પદવણ પથારી પાથરી લાયક મુખડે લાજ રાત પીયુને રમાડવા મેર બેઠો મહારાજ બ્રહ્મણ ઝાલર ભામીની પ્રેમાળ કાને ચાબડી ઉરને હૈયા અનુરાગી થડક થડકી થડથડી ઈ મળવા પતિને મલક થલે બની ઠનક બની મહારાણી સાહેબ આવું સત્યાનું ટાણું થઈ ગયેલું અને પીલુડાના પાદરથી જાન થઈ પરણી અને પાછી ભરલના પાદરમાં આવીને ઊભું રહી ગયો અને આમ જાન આવીને ઊભી રહી ગઈ અને ભરલના પાદરમાં બુગિયા ઢોલની માથે દાંડીઓ મંડી પડવા રડીબાંગ ધ્રીબાંગ રડીબાંગ ધ્રીબાંગ ધ્રીબાંગ રડીબાંગ ધ્રીબાંગ હોય વૃદ્ધ બાળકે ગંગ જોબન ભયો હોય વર બાળકે ચોરી ચડેલો હાકજા હાંભળે દસ રોહિત્રણી ફાકીમાં એને લખ્યું સહેવું ઈ પથેવ ધૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝાર એવું આવા ધીંગાણાના ઢોલ મંડી ગયા વાગવા અને એક રાજપૂત છે એક ગોહિલ છે આમ ગોહિલે નજર કરી સાહેબ અને સાહેબ ગોહિલે આમ નજર કરી અને ગાયોને લઈ ગૌત્રીને લઈ અને દુશ્મનો જાતા હતા ને તેથી સાહેબ ભરલનો એક ગોહિલ છે ઈ સાહેબ હાથમાં શમશેર લઈ હાથમાં ભવાની લઈ અને જનેતાને પૂછા વિનાનો નીકળી ગયો કે માં હું ભારમલજી ગોહિલ પ્રતિજ્ઞા લઉં છું કે હવે જો દુશ્મનને સીમાડો વટવા દઉં ને તો સાહેબ જનેતાનું દૂધ લાજે અને ઈ ભારમલજી ગોહિલ છે ઈ તમે જામપુરમાં જાઓ ને તો અહીંયા લડતા લડતા કામ આવી ગયો અને સાહેબ ભરલથી લડતા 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 ભારમલજી ગોહિલ છે ઈ જામપુરમાં કામ આવી જાય અને જામપુરમાં અત્યારે પાળિયા દાદા ગૌશાળા છે અને ઈ ગૌશાળાનું રક્ષણ કરી અને એક ભારમલજી ગોહિલનો પાળિયો છે ઈ આખી ગૌશાળાનું રક્ષણ કરે છે આવો ભારમલજી ગોહિલ જે પરિવારમાં થઈ ગયો હોય સાહેબ કુળની કીર્તિ સાંભળી અને જેને મનમાં ના આવે મોજ એને ગણવા રણના રોજ હાચો હોરઠિયો બને એવા જેના કુળમાં પરદાદાઓ થઈ ગયા છે આટલા બધા જેના ઉજળા ઇતિહાસો છે તેથી દાદા લખાપીરની એક લીટી ગાઈ એક મારે લીટી અહીંયા કડે યાદ આવે છે અને પછી આપ તેની આતુરતાથી રાહ જોઈને બેઠા છો એમને રજૂ કરવા છે ત્યારે અને જેને અહીંયા બાજુમાં જે કઈ આપને જે કઈ સંપત્તિ છે એ શ્રી લક્ષ્મી બનાવ્યો સાહેબ અહીંયા 10 રૂપિયાનો ઘોળ કરશો ને તો દાદો લખોપીર માં મેલડી અને બુઢેશ્વર મહાદેવ છે એ આપને 10 ની પાછળ કેટલા મીંડા લગાવી અને 12 મહિનાની માલિપા પાછા આપી દે
અને જો કદાચ 12 મહિનાની માલિપા પાછા ન આપે ને તો આ સિદ્ધરાજ ગામોડ ગાવાનો ને બોલવાનો ધંધો બંધ કરી દેશે એટલો અમને આવું ભરવો છે સાહેબ આપની જે યથાશક્તિ પ્રમાણે અહીંયા બાજુમાં ફાળો લખાવી શકો છો અને અહીંયા ઘણા બધા મિત્રોએ ફાળો પણ લખાયો છે એનું પણ અહીંયા લિસ્ટ આવ્યું છે એ પણ આગળ જતા બોલી દઈશ તે દાદા લખાપીર માટે શું કહે છે કવિ લાલાભાઈ યજી પારણામાં લગધીરજી પોઢ્યાન એ તે હાલરડા ગાય રે આદા હે તે હાલરડા માતા જસુભાઈ ઝુલાવે ગાના સુરવીર ના ગાવે માતા જસુભાઈ ઝુલાવે હા સરપંચ હા જય જય લખાપીર દાદા જય લખાપીર દાદા જય લખાપીર દાદા સતવાદી મારી વાત સુણી લે તો સિંહ સાધુળ ના સંતાન રે તું તો સિંહ સાધુળ ના સંતાન રાખે તું તો રીત ને સાચી પાળે ને કટેક ને પાકી રાખે તું તો રીત ને સાચી પાળે ને કટેક ને પાકી તલવાર રે અને તોપ ભાલા તલવાર સાચા શણગાર સુરાના રાખે રંગ રાજપૂતાના સાચા શણગાર સુરાના રાખે રંગ રાજપૂતાના ઠેંગાણાની વાત રે એને સુણ ઠેંગાણાની વાત તે દીવર વાળ ઠેકીને આયો જુદ માય ઠેકીને તે દીવર વાળ ઠેકીને આયો જુદ માય ઠેકીને સતવાદી મારી વાત સુણી લે તું સિંહ સાધુળ ના સંતાન રે અબ સિંહ સાધુળ ના સંતાન પાલો દેખ ને બાકી રાખો તમારી રીત ને હાથી પારણા માલક ધેર પોઢાડે હે તો હાલરડા ગાય
ગાય રે માતા એ ધરડા ગાય ગાના સુરવીર ગાવે લખાજીર લાડ લડાવે ગાના સુરવીર ગાવે લખાજીર લાડ લડાવે તો અહીંયા ખરેખર જે કંઈ ફાળો આવ્યો છે તે સારા કાર્યની માલિકા વપરાવાનો છે ત્યારે અહીંયા 1100 રૂપિયા રાજપૂત બળદેવભાઈ નરસિંહભાઈ મોટાવાસ એમના તરફથી મળે છે ખરેખર ધન્યવાદ છે દાતાશ્રીને 1100 રૂપિયા રાજપૂત સુજાજી મકાજી એમના તરફથી મળે છે ધન્યવાદ છે 500 રૂપિયા ગોહિલ પ્રતાપજી વિહાજી મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા પંચાળ પ્રવીણભાઈ રૂપસી એમના તરફથી મળે છે 500 રૂપિયા રામ ભરોસે મળે છે 500 રૂપિયા રાણાજી નાગજીભાઈ રાજપૂત મંત્રીશ્રી એમના તરફ મળે છે ખરેખર ધન્યવાદ છે 500 રૂપિયા ગોહિલ સંદીપસિંહ પીરાજી મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા ગોહિલ કિરણસિંહ રૂપસીજી મોટાવાસ એમના તરફથી મળે છે 1100 રૂપિયા પ્રજાપતિ વસરામભાઈ ભીખાજી ભાખરી એમના તરફથી મળે છે 1100 રૂપિયા પ્રજાપતિ રવજીભાઈ રાજાજી એમના તરફથી મળે છે ધન્યવાદ છે 500 રૂપિયા પ્રજાપતિ ધનાભાઈ અર્જણજી મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા રાજપૂત રત્નાજી તેજાજી માનાણી વાસ એમના તરફથી મળે છે ધન્યવાદ છે 500 રૂપિયા પ્રજાપતિ ભૂરાભાઈ હેમાભાઈ મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા રામ ભરોસે મળે છે 100 રૂપિયા જયેશભાઈ ઈશ્વરજી ગોહિલ એમના તરફથી મળે છે 100 રૂપિયા પ્રવીણભાઈ ઈશ્વરજી ગોહિલ એમના તરફથી મળે છે 100 રૂપિયા જવાનભાઈ શિવાજી ગોહિલ એમના તરફથી મળે છે 100 રૂપિયા રામ ભરોસે મળે છે 100 રૂપિયા રામ ભરોસે એમ 300 રૂપિયા રામ ભરોસે મળે છે 500 રૂપિયા નાગજીભાઈ ગણેશજી રાજપૂત એમના તરફથી મળે છે 500 રૂપિયા રૂપસીજી ભેમાજી રાજપૂત એમના તરફથી મળે છે 500 રૂપિયા વિક્રમજી ખોડાજી અર્જણજી એમના તરફથી મળે છે 500 રૂપિયા ભરતભાઈ મગજી બારોટ સાહેબ એમના તરફથી મળે છે ધન્યવાદ છે દેવી પુત્રને 500 રૂપિયા કરશનભાઈ સારેંગજી રાજપૂત એમના તરફથી મળે છે ખરેખર તમામ મિત્રોને ધન્યવાદ છે 1100 રૂપિયા અભાજી ગણેશજી ડેરીના મંત્રીશ્રી એમના તરફથી મળે છે ખરેખર ધન્યવાદ છે મંત્રીશ્રીને અને 1100 રૂપિયા વરદસિંહજી માલાજી આપણા સરપંચ શ્રી તરફથી મળે છે એમને તાળી વગાડથી વધાવી લો ખરેખર ધન્યવાદ છે 1100 રૂપિયા વિક્રમસિંહ વિહાજી મંત્રીશ્રી એમના તરફથી મળે છે 1100 રૂપિયા કિરણસિંહ જીવાજી લગધીરજી એમના તરફથી મળે છે 200 રૂપિયા ઈશ્વરભાઈ વિહાજી વાઘાજી એમના તરફથી મળે છે 500 રૂપિયા નિલેશભાઈ વિષ્ણુજી બારોટ દેવીપુત્ર તરફથી મળે છે ખરેખર ધન્યવાદ છે કારણ કે હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું પણ દુનિયામાં દેવું ઈ તો વહમો લાખા વિછ્યા ખરેખર તમામે તમામ દાતાઓને ભગવતી મેલડી અને દાદો લખોપીર માં ભગવતી છે ઈ આપના ધંધા ભંડા ભર્યા રાખે અને આપને ડબલ કરી અને 3 ગણું કરી અને આપી ભગવતી છે 12 મહિનાની માલિકા આપી દેશે ત્યારે હવે વધુ સમય નલતા વધુ પ્રસંગો તરફ જતા આપની પાસે અણકહા પ્રસંગો અણકહી વાતો અને છપાખરા પણ આગળ જતા લેવા છે ફરમાઈ છે એમની પણ ઈ પહેલા આમ તો સમય ઘણો બધો થઈ ગયો છે ત્યારે વિનંતી કરો આપણા વિસ્તારનો ગૌરવ રબારી સમાજ આખો રબારી સમાજ વડવાળો પરિવાર જેના ઉપર ગૌરવ લે છે અને એક જબરદસ્ત લોકગાયિકા એટલું નહીં પણ મેં પહેલા કીધું એમ જેના મોઢે લોકગીત સાંભળવા એ તો જીવનનો લાવો છે પણ જેના મોઢે અહીંયા મારી બેન દીકરીઓ બેઠી છે એમને લગ્ન ગીત સાંભળવાને એ એક જીવનનો લાવો છે એવા જબરદસ્ત લોકગાયિકા જેનો ગુજરાતની માલિકા આજુબાજુના વિસ્તારને વટાવી જેમણે પ્રોગ્રામ કર્યા છે અને સમગ્ર ગુજરાતમાં જેનું નામ ગુજી રહ્યું છે એવા અમારા રબારી સમાજનો ઘરેણું કહી શકાય દેવિકાબેન રબારી એટલે ઉપસ્થિત હોય તો દેવિકાબેનને વિનંતી કરો કે દેવિકાબેન આપ રોજ લગ્ન ગીત ગાવશો આપ રોજ લોકગીત ગાવશો એમાં મને બહુ ગમે છે લોકગીત એક આપનું લગ્ન ગીત ગમે છે કે વિમાન ઊભું દરિયા કિનારે આજ આ મોટા વાસમાં વિમાન દરિયા કિનારે ન ઊભું રહેવું પડે પણ અહીંથી એવું વિમાન નીકળવું પડે કે ભગવતી મેલડી નગતી વાવમાં બેઠી છે સરાના પાદરમાં બેઠી છે અને દાદા લખોપીર છે 5 કેરડામાં બેઠો છે અહીંયા જઈને બેઠો કરે બાપ તારા છોરુડા છે ઈ આજ
તારા ગુણગાન ગાવા માટે થઈ અને મોટા વાસમાં ખીમાણા પાદરમાં ખીમાણા વાસમાં બેઠા છે એવું વિમાન લઈ અને એવા લોકગીતો અને એવા કંઈક લોકગીતો આપની સમક્ષ લઈ અને આવે દેવિકાબેન રબારી તો પહેલેથી છેલ્લે સુધી જે કંઈ બેઠા છે આડા ભીડ તાળીઓ ગાળતી વિદાય લો બેન. તો 500 રૂપિયા ગોહિલ જામાજી ગણેશજી ભાવાણીવાસ એમના તરફથી મળે છે. 500 રૂપિયા ગોહિલ ભૂપતસિંહ જોધાજી એમના તરફથી મળે છે. 500 રૂપિયા અર્જુનસિંહ મંજીભાઈ મોટાવાસ એમના તરફથી મળે છે. તમામે તમામ દાતાઓને તાળીઓ ગાળતી વિદાય સાહેબ. નવો તો નભે નૈયા પૃથ્વી પાવર રા એમ કોકો કાનાણા એમ હોનો પાખે અમીરિયા આવા દાતાઓથી આ ધરતી ટકી છે. બાકી આપને કાંઈ થાંભલા છે નહીં. ત્યારે આપને આનંદ આવે વરહતા રહેજો. તો દેવિકાબેનને વિનંતી કરો કે આવો બેન આપને આનંદ આવે એવા કંઈક લોકગીતો એવા કંઈક ગીતો લઈ અને આપની સમક્ષ આવે. દેવિકાબેન રબારી આવો બેન.
સતગુરુદેવની જય મા મેલડી માતની જય લખા પીરની જય વડવાળા ભગવાનની જય ગોગા મહારાજની જય હો પાર્વતીપતિ હર હર મહાદેવ મહાદેવ એવા ખીમાણા વાસને આગળ મળ્યા હોય માં મેળીના સાનિધ્યમાં લખાપીઠ દાદાના સાનિધ્યમાં મળ્યા હોય સમસ્ત મોટા વાસ પ્રજાપતિ સમાજનું ખાસ મારા દિનેશભાઈનું આમંત્રણ અહીં આપણે મા મેળવીને યાદ કર્યું છે જેવી આપની ફરમાઈશો છે એવી મોજ કરજો વરસતા રહેજો હારે તું અંતરની વાત જાણે છે તુજને મારે કેવું પડે ના કાંઈ તુજને મારે કેવું પડે ના કાંઈ બધી તારી નજરે ગીતા નમો મંગલ રૂપ મોગલમાં નમો મંગલ રૂપ મેલડીમાં મૂક્યો હાથ માથે લીધા વારણાતે બંધાવ્યા સુના ઘેર બંધાવ્યા સુના ઘેરમાં પારણા કહે દાદ મારી લીલી રાખવાળી નમો મંગલ રૂપ મેલડીમાં નમો મંગલ રૂપ મેલડીમાં તો લેર કરી દે ને એ મીઠી એ મેર કરી દે ને એ માં મેલડી મીઠી મેર કરી દે ને તું લેર કરી દે ને એ બધા પર મીઠી મેર કરી દે ને હે માતાજી મીઠી મેર કરી દે હે દાદો હુરાજ રે એ ઉગે ને મેલડી માં ભરે દાદો હુરાજ રે એ ઉગે ને મેલડી માં ભરે સૂરજ રે એ ઉગે મેલડી
આપણા અંધારા એ ઓરડાનું મેલડીમાં દીવાનો મારા અંધારા એ ઓરડાની મેલડીમાં દીવાનો તારા છોરુની માં હે રાખને સંભાળ એ મેલડી રે મા મને હાંભળે દાદો સૂરજ રે એ ઉગે ને મેલડી માં જય મેલડી જય મેલડી હા માસ્ટર ગુરુના એ ચરણમાં મારે રોજ રે દિવાળી સતગુરુ એ ચરણમાં મારે કાયમ સે દિવાળી આદિનું ભાળી સાધો રે નાયાદારી કદી ન મળી મેં તો રાધારી બાજી એવા હા ડાયરો હા મારી વાવ ધરા હા મારી વાવ ફટકા એ ફટકા મેં તો ઉડા રે ફટકા ફટકા એ ફટકા મેં તો ઉડા રે ફટકા મજાના ફટાકે આયો આનંદ આયા ગુરુના એ ચરણમાં મારે રોજ રે દિવાળી મારા ગુરુના એ ચરણમાં મારે કાયમ સે દિવાળી કદી બાળી સતો રે નાયદારી કદી બાળી સતો રે નાયદારી હે લીલા પીળા તારને જા ભરકે પીછી લીલા પીળા તારને જા ભરકે
ડાયરો બેઠો ત્યારે નથી કરવી કોઈની હાજી રે નથી કરવી કોઈની હાજી રે કરવો એક લંગજી રાજી રે અકબર તું સલામની આશા અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે રે રાણો મારું રાણાની રીતે રાણો મારું રાણાની રીતે રાણો મારું રાણાની રીતે રે જય રાજદાદા હા ભૈયા કયા રાધો રે આવો વટ રાખ્યો રાણા આવો વટ રાખ્યો રાણા મહારાણા રાખ્યો રાણા રે નથી કરવી કોઈની હાજરી કરવો એક લંગજી રાજી રે અગબો તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે રે રાણો મારું રાણાની રીતે રાણો મારું રાણાની રીતે રે જય મહારાણા પ્રતાપ
હે મારી મેલડી તારું સપનું પૂરું ઘર છે હે ઘર છે હે મારા લખા પીડા સપનું પૂરું કરશે તારું જગમાયા મરનો તારી ઘેડી ઘેડી જોઈને દુનિયા કરશે રે સલામ હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે હે કરશે હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે તારું જગમાયા તારી ઘેડી ઘેડી જોઈને દુનિયા કરશે રે સલામ ઘેડી ઘેડી જોઈને દુનિયા કરશે રે સલામ જય મેલડી તારી પાછળ તો તારા રૂદ ખોદ છે નાલે તો લૂડ પર નાલે તું વ્યાજવા મારી મેલડી રે ઘરે આલશે તને આલવા હે તારા ઘરના બધા રાજી રાજી થાશે હે થાશે તારા ઘરના બધા રાજ રાજ દાસે તારું જગમાયા મરનો તારી પર્સનાલિટી જોઈને દુનિયા કરશે રે સલામ હે મથડાથી સોનબાઈ બોળિયાથી નાગબાઈ મથડાથી સોનબાઈ ને બોળિયાથી નાગબાઈ ખીમાણાથી રે મારી મેલડી પધાર છે એ હોય મેળો કે હોય માનો તરવેળો હોય મેળો કે હોય માનો તરવેળો મથડાની સોનાલનો હોય મેળો સુનવાઈ નો હોય મેરો ભૈયા હા મારું મારા
સાગર તું યદી બાલા ગરી થાય રે તારી ધીરજ ફૂટી જાય તો મેલડીને યાદ કરે રે એ માતાને કીજે ખીમાણા વાળી વેલી આવશે એ માતાને કીજે ખીમાણા વાળી વેલી આવશે હે મારી મેલડી ના મળી હો તો તમારું શું દોત વિહત ના મળી હો તો તમારું શું દોત અંતરની વાત એવી કને જઈને બોલ હે મારી વિહત ના મળી હો તો તમારું શું દોત વિહત ના મળી હો તો તમારું શું દોત દલડાની વાત એવી કને જઈને મોત એવી હલ મારીને આખી દુનિયા રે મારી એ ધરતી તમારી રે વેળા રે મારી જય બિહાર જય બિહાર એ મેલડી મારીને આખી દુનિયા રે મારી એ ધરતી મોટા વાસની વેળા રે મારી એ પસે ખબર નહીં જય દુનિયામાં હોત ખબર નહીં જય દુનિયામાં અંતરની વાત એવી કને જઈને બોલ રશિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી જય દ્વારકાધીશ રશિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી એ મારી માથે પાણીની હેલ રે ઘેર જાઉં ગમતું નથી મારા માતે યમુનાજીની હેલ રે ઘેર જાઉં ગમતું નથી રશિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી રશિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી ધોયા વિના આવ્યા ઘેર જાઉં ગમતું નથી હવે જુદો ચરડાના ખેલ રે ઘેર જાઉં ગમતું નથી હવે જુદો ચરડાના ખેલ રે ઘેર જાઉં ગમતું નથી રશિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી
મારા લખા પીરના મઢમાં સતર હે મનહારે એ મારા લખા પીરના મઢમાં સતર હે મનહારે એના સોનલે મઢેલા કમાડજો એના રૂપલે મઢેલા કમાડજો મારે મઢડો રે જુઓ લખા પીર નો ખોરે એ મારે મઢારે જુઓ ગોહિલ કુળ નો ખોરે દુશ્મન હોય ભલે 500,000 માં લડી લે રાજપૂતો એકલા બજારમાં દુશ્મન હોય ભલે 500,000 માં લડી લે હવા જમારા એકલા બજારમાં એ બજારમાં આવે હિંડોળા ગીત તો આવે એ બજારમાં આવે હિંડોળા ગીત તો આવે એ કોઈના બાપનું નો માને એ નકે મારા હાજી આવે આવે સિદ્ધાર્થભાઈએ કીધું અત્યારે નવું ટ્રેન્ડિંગ ચાલે છે બધાને ગમે છે હે હે આયા ઢોલા કોનુડા દાડા વાગા ફુગરિયા ઢોલ મેલવા આવો મૈયર જાવ મોનારા આયા ઢોલા કોનુડા દાડા વાગા ફુગરિયા ઢોલ મેલવા આવો મિયર જાવ મોનારા અને હવે ઓ શ્રાવણ મહિનો આવી રહ્યો હોય અને મારી બહેનો જ્યારે પિયરમાં કોનડો રમવા જાય ત્યારે કેવું કીધું હે કોનડો રમવાને અમારે રાજા રે પૂડ છે મેલવાના
જાટ પરના ગાડી હલકારો મારે જાવું રે મૈયા કોનડો આયો રવા જાઉં મોનારા આયા ઠોલા કોનડા દાડા લગા ભુગરિયા ના ઢોલ મેલવા આવું મૈયર જાઉં મોનારા कठड़े सोयायो रे कठड़े सोयायो रे मारो शिवगर जटाधारी कठड़े सोयायो रे मारो शिवगर जटाधारी बहु ढोल बजावे रे
મારો શિવગર જગધારી અને આ ભજન આપણા બાપુ બેઠા છે બટુક મોરારી બાપુ એમણે ગાયું છે પણ પહેલાથી મને વધારે ગમે છે અરે ગાઉં પીવે કાનજી ગાઉં પીવે રાધારાણી ગાઉં પીવે કાનજી ગાઉં પીવે રાધારાણી અરે ગાઉં પીવશે રે મારો શિવગર જગધારી અરે ગાઉં પીવશે રે બુઢેશ્વર જગધારી બાઉ ઢમરું બજાવે રે કાન મુરલી બજાવે રે બાઉ ઢમરું બજાવે રે મારો શિવગર જગધારી હા સાઉના હા મારું ખીમાડા વારી જાબુ રે બલિહારી જાબુ રે વારી જાબુ રે બલિહારી જાબુ રે મારો સતગુરી હાકણી આયો મે વારી જાબુ રે વારી જાબુ રે સતગુરી હાકણી આયો મે ગંગા ગુમતી નાયા સતગુરી હાકણી આયા મે ગંગા ગુમતી નાયા મારી નિર્મળ હો ગઈ કાયા મે વારી જાબુ રે હીરે કાયા મે બરબાદ માટીરો હીરે કાયા बरबाद माटीरो टूटी रंग नहीं लागे और रे साहेब हमको डर लागे एक दिन को अरे वर्षणी आयो कान जी जरू खासे राधा रानी वर्षणी आयो कान जी जरू खासे राधा रानी पहाड़ों से आयो रे मारो शिवगर जगधारी पहाड़ों से आयो रे मारो शिवगर जगधारी बाव ढमरू बजावे रे कान मुरली बजावे रे बाव ढमरू बजावे रे मारो शिवगर जगधारी हर हर महादेव सोमनाथ महादेव घोड़ी है करूं तुम्हारे कदा पर बसे मात गंगे पतित ने भावन कर दी सोमनाथ महादेव घोड़ी है करूं तुम्हारे कदा पर बसे मात गंगे पतित ने भावन कर दी पार्वती नापति घोड़ ले रमे पूर्ण नो जति जापति जबे शती ने जति आरती रोज उजरती हर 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 महादेव घोड़िया हर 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 महादेव हर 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 महादेव घोड़िया हर हर महादेव
सती ने जती आरती रोज उतरती मेरा भोला है भंडारी करता नंदी की शिवारी शंभु नाथ रे हो शंकर नाथ रे तूने भागर करके गोली तेरे सिंह बूढ़ों की टोली शंभु नाथ रे हो शिव जी नाथ रे ओम नमो शिवाय ओम नमो शिवाय ओम नमो शिवाय सजन की आई चल रे हिलाई मुके याद सजन की आई झीझल आयल झीझल झीझल रे मुके मां मुके चल रे हिलाई आयल रे मुझे मां मुझे चल रे हिलाई બધા શેર કરજો ભોગાજી પ્રજાપતિ ચેનલ પર લાઈવ સરસ થઈ રહ્યું છે ચલણે ખાતર બીજી મુજે ભલે વિદાઈ પાઈ ચલણે ખાતર બીજી મુજે ભલે વિદાઈ પાઈ જીજલ આયલ જીજલ જીજલ રે મુક માં મુક ચલણે આહિલાઈ ઘણા બધા કલાકારો હજી બાકી છે પણ એક છેલ્લે માં વિશે એ હૈયું રે હે મારો માં તું દયાનો મીઠો દરિયો જો એવા અમી વરસે આકડ્યું માં વર્ષે હાડી એ તારી યાદ આવે મને એ પાપડે પાણી પડાવે એ તારી યાદ મને આવે મને એ પાપડે પાણી પડાવે એ મારી જન્મની એ દેનારી માં મને એ તારી યાદ ગણે આવે एक दान के जोग आखू तोनु जन दाने ए तोले कोई नो आवे ए आऊ हयू रे ए हे मारो मा तुम दया नो मीठो दरियो एवा मीठा ए मधु ने અને હીઠી એ મીઠી રે મારી માત રે આ જનની ની જોડે સખી નહીં મળે રે લોલ એ મારી જનની ની જોડે સખી નહીં મળે રે લોલ અને ખાસ મારા દિનેશભાઈની ફરમાઈશ આમ તો ડાયરેક્ટમાં લગ્ન ગીત નથી લેતી પણ લગ્ન ગીતથી બધા મને ઓળખે છે એટલે આમાં અલગ અલગ બધા કલાકારોને ઓળખતા હોય કે ભાઈ દેવાત ખવડ આવે તો છપાકરું ગાતા હોય દેવી ક્યારે બરી આવે તો ધોળ તો આવો જ જોઈએ કેમ કે એનાથી મને લોકો ઓળખે છે એટલે એક જ ગીતી સટકે સાલે રે વરની મોજાડીને કાય અને મારી બહેનોને વધારે ગમતા છે મધારી સાલે વરની જો લાડી પૂસે રે વરલા દાડા રે તેમ છોરે લાયો શણગા
ધોળ તો આપણે ખાલી નામ આપ્યું છે પણ આ આપણી સંસ્કૃતિ છે, આપણો માટીનો સૂર છે, બનાસકાંઠાના દેશી લગ્ન ગીત. પણ કાઠિયાવાડમાં જઈને ત્યારે કોયલ માગે આરાલાની જો એ મારા રાજપૂતો માગે રે એ લટિયાન નાડડી એ માણા એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે યુડાડો એ પાણ દેશ હે અંતરિયા વીરા એ તમે કોયલ ને રે યુડાડો એ પાણ દેશ મેલડીની શાયન હસે રે જિંદગી પાયન હસે રે મેલડીની શાયન હસે રે જિંદગી પાયન હસે રે મેલડી ભેગી હસે રે જિંદગી જનાતા હસે મેલડી ભેગી હસે રે જિંદગી જનાતા મોઢ પર સ્માઈલ હસે સ્માઈલ હસે સ્માઈલ હસે મુખ પર સ્માઈલ હસે રે લોકોની લાઈન હસે રે મેલડીની શાયન હસે રે જિંદગી પાયન હસે હસે હે ખીમાણા વાસે મારી મેલડીનું નામ છે મોટા રે વાસે મારી મેલડી પૂજાય છે આ મેલડી એ મેલડિયા કુળાની મહાદેવી કહેવાય છે એના સુરને મારી મેલડી હાજર છે મેલડી ભેળી હશે ભેળી હશે ભેળી હશે મેલડી ભેળી હશે રે કોલર ટાઈટ હશે રે મેલડી શાયન હશે રે જિંદગી પાયન હશે રે માતાની શાયન હશે રે જિંદગી પાયન હશે રે માતાની શાયન હશે રે જિંદગી પાયન હશે રે એ હજાર હાથ વાળો રાખે તમારી ખબર મારા ઢીમા વાળા નાતની મીઠુડી નજર એ હજાર હાથ વાળો રાખે તમારી ખબર મારા ઢીમા વાળા નાતની મીઠુડી નજર જન્મો તું જેલમાં માલ્યો તું મહેલમાં દો રંગીલા દુનિયામાં વાલા બેસો મારી વેલમાં હજાર હાથ વાળો રાખે તમારી ખબર મારા દ્વારિકાના નાથની મીઠુડી નજર મારા દ્વારિકાના નાથની મીઠુડી નજર મારા દ્વારિકાના નાથની મીઠુડી નજર બોલીએ મેલડી માતની જય એ હજાર હાથ વાળો રાખે તમારી ખબર મારા ઢીમા વાળા નાથની મીઠુડી નજર મોગલ હુકમની હકદાર માથું ખોરટ ને કિરદાર સમરથ તું સરકાર અમારું તું છો મહાન હે એ હા મોગલ હા મોગલ હા મોગલ મોગલ હા મોગલ હા મોગલ હા મોગલ મોગલ મેલડી હુકમની હકદાર માથું ખોરટ ને કિરદાર સમરથ તું સરકાર અમારું તું છે મહાન એ હા મેલડી હા મેલડી હા મેલડી હા એ હા માતા હા મેલડી હા મેલડી હા એ હા મેલડી હા મેલડી હા મેલડી બોલીએ મેલડી માતની જય લખા પીર દાદાની
હેલો હેલો आवे आस करके निराश ना फिराना कबू ग्रास ग्रास ही में सबको गिन लीजियो बेशक सबद है ना आंख बंद हुए बात तो राम नाम रखो यार सदगुण सो रीजियो पिंगल बनत नहीं खींचियो किसी के पर दिया जो खुदा ने कछु दीनन को दीजियो दिया जो खुदा ने खूब खुशी कर ग्वाल कभी लेना देना खाना पीना वही रह जाना है किते कबीर उमराव बादशाह गए कर गए ताका ठिकाना लगाना है माटे हिलो मिलो प्यारे जिंद बंदगी की राह चलो आ जिंदगी जरासी वामे दिल बहलाना है आवे परवाना बने एक यून बाना या तो नेकी कर जाना फिर आना नहीं जाना है साहेब आ संसार नी मालिपा आ जगत नी मालिपा अवतार लीधो छे ने तो आवा सारा कार्य नी मालिपा 5-25 रुपया दई अन बधाने નીકળી જવાનું છે સાહેબ બધાને નીકળી જવાનું છે પણ અહીંયા મેડલિયા પરિવાર પ્રજાપતિ સમાજ બેઠો છે એટલે એક મને વાત યાદ આવે છે બધું વિહાભાઈ આપનો પરિવાર બેઠો છે ગોહિલ પરિવાર બેઠો છે ક્ષત્રિય પરિવાર બેઠો છે 60 ની માથે 62 વર્ષ થઈ જાય બાપુ સાંભળજો આ ગોંડલ મેડલિયા પરિવાર બેઠો ને માં મેલડી જની કુળદેવી છે હકીમભાઈ માતા હોય અને ભુવા હોય માતા હોય ગાડી છે ઈ ડ્રાઈવર વગર નો હાલે અને માતા છે ભુવા વગર નો હાલે એમ કોઈ પણ મંદિર હોય એનો પૂજારી હોય પણ આ મેલડી મોટા વાસમાં બેઠી છે એનો કોઈ પૂજારી નથી શું કામ કે માં એમ કે છે કે મારે પૂજારીની જરૂર નથી કોઈ પણ પ્રજાપતિનો યુવાન આવી અને મારી આરતી ઉતારી જાય અને જો એના ભેળી નો હાલું તો બેઠી નો બેઠી એના ભેળી નો હાલું તો બેઠી નો બેઠી સાહેબ કોઈ પણ યુવાન નાનામાં નાનું 5 વર્ષનું છોકરડું આવી અને હાજવાર આરતી કરી જાય ને તોય માથે ભેળી રહેશે સાહેબ એવી અમારી આ મેલડી બેઠી હોય ત્યારે મને એક વાત યાદ આવે 60 ની માથે 2 વર્ષ નીકળી ગયા 62 વર્ષ થઈ ગયા હોય અને દુનિયાના માણો છે એ કુંભાભાઈ દુનિયાના માણો છે ઈ મેણા મારતા હોય આખું જગત છે ઈ મેણા મારતું હોય વાજિયા મેણાથી માણા છે થાકી જાય પાકી જાય અને દુનિયાના ડોક્ટરો એમ કહેતા હોય કે હવે તો 60 ની માથે 62 વર્ષ થઈ ગયા છે હવે દીકરો નો આવે હો હવે દીકરો નો આવે હવે દીકરાની આશા છે મૂકી દેવાની હોય તેથી કોઈ પણ સમાજનો માણા છે ઈ આ ભગવતી જગદંબા મોટા વાસમાં મેંડલિયા પ્રજાપતિ પરિવારની મેલડી બેઠી છે એની પાસે આવી અને બે આહુડા પાડે ભગવતી વિહતની પાસે બે આહુડા પાડી દે મોરાગઢમાં મોમાઈ બેઠી એની પાસે બે આહુડા પાડી દે કે દાદા લખાપીર પાસે બે આહુડા પાડી દે ઈ આહુડું પડે નો પડે ઈ પેલા તો મોમાઈ છે પોતાના થડામાંથી બેઠી થાય કે ભાઈ દુનિયાના માણસો તને મેણા મારતા હોય પણ સાંભળી લે હું ભગવતી મેંડલિયા પરિવારની ભગવતી મેલડી આપને તને એટલું કહું છું કે જો 9 મહિને દેવના ચક્કર જેવો દીકરો ન આપો ને તો મોટા વાસમાં બેઠી નો બેઠી સાહેબ મોટા વાસમાં બેઠી નો બેઠી ઈ અમારા નવા વાસમાં ભગવતી ચહેર હોય તોય ભલે આ બાજુ દાદો લખોપીર હોય તોય ભલે ભગવતી મેલડી હોય તોય ભલે અને માં મોમાઈ હોય તોય ભલે વેરાઈ હોય તોય ભલે કે વિહિત હોય તોય ભલે સાહેબ હૈયાના ભાવથી જો કરો આગલો તો ઢીંગલા ચીથરા ધણા ધૂણે એકવાર હૈયાનો ભાવ થાય કે વિહા હે માઈ હે મેલડી આજા પડકારો થાય ને ત્યાં ભગવતી દોડતી આવે लोबड़ी सिसरा ऊपर रखिए हाथ में डमरू हव हाली जणन के विचिगा पाव में झांझरा वडाली भातवा मात काली अरे डडक तो केहरी चढ़े ने डढाली जाय तो सु सहायता करे चंडी ई भळेले कुंडला कान में भवानी झळेले हारो तेज चंडी ई जगदंबा दौड़ती आवे ई भगवती दौड़ती आवे एनो आवो जबरदस्त सानिध्य होय અને આવા હકીમ જેવા કલાકારો આપને મળ્યા હોય આવા મહેમાનો જ્યારે મળ્યા હોય ત્યારે અહીંયા ઘણા બધા પ્રસંગો છે ઘણી બધી વાતો છે નેક ટેક ને ધર્મની અહીંયા છે પાણે પાણે વાત સંતને સુરા નિપજાવતી અમારી આ ધરતીની છે અમીરાત અહીંયા અનેક પ્રસંગો હોય અનેક વાતો હોય સાહેબ
કારણ કે અહીંયા એવા જબરદસ્ત મર્દો થઈ ગયા હોય છે સાહેબ. જનની જણ તો ભગત જણજે અને કાં દાતા કાં સૂર, કાતો રેજે વાજણી તારો ગુમાવીશ નહીં નૂર. ઈ આ ધરતી છે જ્યાં સંતો જન્મ્યા, જ્યાં મહંતો જન્મ્યા, જ્યાં દાતારો જન્મ્યા અને દાદા લખાપીર જેવા ભક્તો જન્મ્યા, દાદા લખાપીર જેવા સુરવીરો જન્મ્યા. આવી આ વડી ભૂમિકા વાવ છે અને એમાં ખીમાણા વાસ, ખીમાણા પાદર એની તો તાસીર અલગ છે. ગોહિલનો દીકરો હોય ઈ લખાપીરને પૂછા વિના ડગલું ન ભરે અને કદાચ લખાપીરનું દર્શન કરી અને હવારમાં સાહેબ નીકળે અને આવળું થતું હોય ને દાદા લખાપીરનું ડગલું ભરી અને આવળું નાખે અને સાહેબ હવળું થઈ જાય. ઈ દાદો લખોપીર જે ખીમાણા વાસમાં ખમકારા કરતો હોય એની ધજા છે ખીમાણા વાસમાં ખમકારા કરતી હોય. 5 કેરડાની માલિપા રામ ભારતી મહારાજના સાનિધ્યમાં ત્યાં ધજા ખમકારા કરતી હોય. એવો જે કુળમાં દાદો લખોપીર થઈ ગયો હોય એવા જ કુળની માલિપા મળ્યા છીએ ત્યારે એકાદો પ્રસંગ રજૂ કરી અને મારે આપની સામે એવા એક કલાકારને રજૂ કરવા છે કે જેની આપ આતુરતાથી રાહ જોઈને બેઠા છો. ત્યારે ઘણા બધી વાતો છે, ઘણા બધા પ્રસંગો છે, પણ સાહેબ સમર્પણ ત્યાગની ઘણી બધી કથાઓ છે, ઘણી બધી વાતો છે આ ધરતીની માલિકા. પણ અહીંયા ઘણા બધા પ્રસંગો, ઘણી બધી વાતો હોય, પણ હકીમભાઈ સિંહને સિંહને એટલું કીધેલું, સિંહને સિંહને એટલું કીધું તો એ સિંહ સાંભળી લે, અમારા દૂધની એટલી બધી ત્રેવડ છે ને કે અમારા નાના નાના બચલા છે ને ઈ હાથીના ખુંભાતળને ચીરી નાખે છે. સિંહને સિંહને એટલું કીધું કે અમારા નાના નાના બચલા છે ને એ અમારા દૂધની એટલી બધી ત્રેવડ છે, અમારા દૂધની એટલી બધી તાકાત છે કે અમારા નાના નાના બચલા છે ને એ સિંહણ કે હાથીના ખુંભાતળ ચીરી નાખે છે. અને એવા ટાણે એવા સમયે સિંહ એટલું બોલ્યો તો કે તમારા દૂધની ત્રેવડ છે કે હા અમારા દૂધની ત્રેવડ છે. તમારા દૂધની ત્રેવડ છે કે હા અમારા દૂધની ત્રેવડ છે. અને તેથી સિંહે એટલું કીધું તો કે સાંભળી લે સિંહણ તારા દૂધની ત્રેવડ છે કે હા, તો કે આ નાનું શિયાળિયાનું બચ્ચું છે એને આજથી દૂધ પીવડાવવા માંડી જા અને ઈ કાલે મોટું થાય અને હાથીના ખુંભાતળ ચીરી નાખે તો હું માની જાઉં તારા દૂધની ત્રેવડ છે. અને સિંહણ છે શિયાળિયાના બચ્ચાને મોટું મંડી કરવા ધીરે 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 શિયાળિયું છે મોટું મંડું થવા. પણ સાહેબ આ તો સિંહણનું દૂધ હતું, સોનાના પાત્રમાં જુએ. સિંહણનું દૂધ જીરવા માટે સોનાનું પાત્ર જુએ અને સોનાનું પાત્ર સિંહણના દૂધને જીરવા માટે જુએ. આવું સિંહણનું બચ્ચું છે, શિયાળિયાનું બચ્ચું છે. એ જ્યારે મોટું થયું ને જંગલનો કેળો પકડ્યો અને જંગલની માલિપા જાય, ડુંગરાની માલિપા જાય, જે નીકળે જાનવરને ગાળ્યું મંડ્યું કાઢવા. જેમ જાનવર નીકળે જાનવરને આમ તેમ બોલવા મંડી ગયું. જેમાં હામદુ જાનવર હતા ને એ શિયાળિયાને હાંભળી હાંભળી કેળા મંડી ગયા બોલ્યા. હામદુ જાનવર છે નીકળી ગયા, પણ એમાં એકવાર હાથી વયો આવે છે, ગુજરાત વયો આવે છે અને ડુંગરની ટોચ ઉપર બેઠું બેઠું સિંહનું ધાવણ ધાવેલું શિયાળિયાનું બચ્ચું છે. આમ ગજરાજને જોયો અને મોઢામાંથી શબ્દ નીકળ્યા, મોઢામાંથી કવેર નીકળ્યા અને આમ ત્યાં ગજરાજે જોયું સાહેબ, પણ તા તો આમ હૂઢમાં લઈ અને આમ કરીને આમ ફેરવીને શિયાળિયાના બચ્ચાનો ઘા કર્યો ને ત્યાં તો શિયાળિયાના બચ્ચા ના સ્પાર પર ઢીલા થઈ ગયા અને એને વીણવું પડ્યું. અને તેથી સિંહે એટલું કીધું તો કે એ સિંહણ, નાનું સિંહણનું બચ્ચું, સિંહનું બચ્ચું છે ટગર ટગર જોયા કરે છે અને તેથી ગયા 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 કરી ત્રાડ નાખી અને ત્રાડ નાખતાની વેરા એક કૂદકો માર્યો, છલાંગ મારી અને તા તો એમ કહેવાય છે કે હાથીના ખુંભાતળને ચીરી નાખ્યું. અને એવા સમયે સિંહે સિંહણને એટલું કીધું તો કે આ સિંહણ જોઈ લે, આ તારા દૂધની ત્રેવડ નથી, આ તો અમારા કુળની પરંપરા છે. ભરા સિંહણ હાવજના કુળની, અમારા કુળની પરંપરા છે સાહેબ. કુળ રીત જાતિ કરી અને હાવજ જો ખડ ખાય તો ભવાનીએ ભોઠામણ થાય. ઈ સિંહના સંતાનો અહીંયા બેઠા છે સાહેબ, ઈ સિંહના સંતાનો અહીંયા બેઠા છે
જાત કમાણી કરે ને ખાય ઈ સિંહની જાત પણ ભૂખ્યો રે પણ કોઈ ખડ નો ખાય ઈ સિંહની જાત અને મેઘલી રાતે માર્ગ દેતા અમે એને જોયો છે પણ અંધારામાં જેના સીલ ઓળખાય ઈ આ સિંહની જાત એવા સિંહના સંતાનો અહીંયા બેઠા છે ત્યારે વધુ સમય ન લેતા વધુ પ્રસંગો તરફ ન જતા આપને છપાખરા પણ સંભળાવવાના છે આપને દુહા છંદ પણ આગળ જતા સંભળાવવાના છે આમ તો સમય ઘણો બધો થઈ ગયો છે ત્યારે અહીંયા રાજલબા ઝાલા અત્રે ઉપસ્થિત હોય એમને આપણે સાંભળવાના છે ત્યારે વધુ સમય ન લેતા વધુ પ્રસંગો તરફ ન જતા વિનંતી કરું બેનને છે ને ટૂંક સમયની માલિપા જબરદસ્ત નામના મેળવી છે અને ટૂંક સમયની માલિપા જેનો એક વિડીયો વાયરલ થઈ જાય અને આટલા બધા સાહેબ કાર્યક્રમો જેને ઘણા બધા કાર્યક્રમો મળી જાય અને જેનો એમ કહેવાય છે કે ભગવતી મેલડીનો થાપો પડી ગયો છે ગુરુ મહારાજનો આસોદરના જે ગુરુ બેઠા છે એનો થાપો પડી ગયો છે સાહેબ ત્યારે રાજલબા અહીંયા સુધી પહોંચ્યા છે ત્યારે તેની હોય નાની અને અકળ વધુ એવા અમારા રાજલબા ઝાલા અત્રે ઉપસ્થિત હોય તો બેનને વિનંતી કરું કે બેન આવો આપને આનંદ આવે આપને મજા આવે એવા કંઈક લોકગીત લઈ એવા કંઈક ભજન લઈ અને આપના સમક્ષ આવે રાજલબા ઝાલા તો પહેલેથી છેલ્લે સુધી જે કંઈ બેઠા છો એ આડા ભીડ તાળીઓ આગળથી વધાવી લો બેનને આવો બેન આપને આનંદ આવે આપને મજા આવે અને જે કંઈ ફાળો આવ્યો છે સાહેબ એ સારા કાર્યની માલિપા વપરાવાનો છે ત્યારે અહીંયા 500 રૂપિયા નાગજીભાઈ મગાજી મેંડલિયા એમના તરફથી મળે છે 100 રૂપિયા રામ ભરોસે મળે છે 200 રૂપિયા હઠાજી રતાજી રાજપૂત એમના તરફથી મળે છે 1100 રૂપિયા સેધાજી ભુવાજી જીવાજી મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા સુરેશભાઈ ખેંગારજી મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા ઈશ્વરજી પબાજી મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા મુકેશભાઈ રતિલાલ મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા ખોડાજી જીવાજી મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા દાનાજી મગાજી મેંડલિયા એમના તરફથી મળે છે ખરેખર તમામ દાતાઓને મેંડલિયા પરિવારને ધન્યવાદ છે 1100 રૂપિયા ભરતભાઈ નાનજીભાઈ મેંડલિયા એમના તરફથી મળે છે 500 રૂપિયા રૂપસીભાઈ મગાજી મેંડલિયા એમના તરફથી મળે છે 1000 રૂપિયા પ્રજાપતિ રવજીભાઈ માલાજી મેંડલિયા એમના તરફથી મળે છે 200 રૂપિયા પ્રજાપતિ રમેશભાઈ ઓખાજી કોરેટી એમના તરફથી મળે છે 500 રૂપિયા દુદાજી ઓખાજી મોટાવાસ એમના તરફથી મળે છે 200 રૂપિયા માવજીભાઈ ઓખાજી રામજીભાઈ ગોર એમના તરફથી મળે છે 200 રૂપિયા પરમાર હઠાભાઈ રાણાજી એમના તરફથી મળે છે 1100 રૂપિયા પંચાલ ભાવનાબેન રૂપસીભાઈ એમના તરફથી મળે છે 500 રૂપિયા બારોટ પ્રવીણભાઈ ગમનજી ભાઈ એમના તરફથી મળે છે 500 રૂપિયા સિદ્ધરાજભાઈ ભાણાજી મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા પંચાલ ઉગમાજી ભીખાજી મોટાવાસ એમના તરફથી મળે છે 500 રૂપિયા રાજપૂત જામાજી ગણેશજી ભોરાણીવાસ એમના તરફથી મળે છે ખરેખર તમામે તમામ દાતાઓને એકવાર આડા ભીડ તાળીઓ ગાળાથી વધાવી લો આવા દાતાઓ થકી આવા કાર્યક્રમો થતા હોય છે આવા દાતાઓ થકી આવા આયોજન થતા હોય છે એટલે તમામે તમામ દાતાઓને હું લાખ લાખ વંદન કરું છું એમ આપને જે કંઈ આનંદ આવે આપને મજા આવે બેન ગાતા હોય કોઈ પણ કલાકાર ગાતો હોય ત્યારે આપને આનંદ આવે વરસતા રહેજો અને આપને જે કંઈ ભગવાને આપ્યું છે ઈશ્વરે આપ્યું છે એમાંથી આપનો 10મો ભાગ છે અહીંયા અમારા યુવા મિત્રો જે બેઠા છે અહીંયા આવી લખાવી દીજો એની યાદી આપણે ચોક્કસ અને ચોક્કસ કરાવી દઈશું તો બેન શ્રીને વિનંતી કરું કે બેન રાજલબેન આવો આપને આનંદ આવે આપને મજા આવે એવા કંઈક લોકગીતો અને ભજનો લઈને આવે રાજલબા ઝાલા તો આડા ભીડ તાળીઓ ગાળથી બેનને વધાવી લો આવો બેન
हल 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 सद्गुरु देव की जय, सत्य सनातन धर्म की जय, कृष्ण कन्हैया लाल की जय, मेलडी मात की जय, पार्वती पते हर हर महादेव हर। जननी जने तो एडा जन जे, हे जने जेडा राणा प्रताप, अकबर सूतो जके, जान सिरा ने सा, हल्दी गाते में समर लड़ा, हल्दी गाते में समर लड़ा, वो चेतक रासवार कठे, वो चेतक असवार कठे, मायड़ थारो वो पूत कटे, वो एक लिंग दीवान कटे, वो महाराणा प्रताप कटे, हल्दी घाटी में समर लड़ा, हल्दी घाटी में समर लड़ा, वो चेतक रासवार कटे, मायड़ थारो वो पूत कटे, वो एक लिंग दीवान कटे, वो
ની હકદાર માં તું સોરઠ ને દીદાર સમરથ તું સરકાર અમારનો તું જમાનેદાર સમરથ તું સરકાર અમારનો તું જમાનેદાર એ હા મોગલ હા મોગલ હા મોગલ હા એ હા મોગલ હા મોગલ જય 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 મોગલ જય મોગલ माटी हल्दी घाटी रे लागे आगे सजंदन है माथा पे तिलक करो इनरो इत माटी ने नित वंदन है आरण भूमि तीर्थ भूमि आरण भूमि तीर्थ भूमि दर्शन करवा मन ललचावे माया थारो वो भूत कटे वो एक लिंग दीवान कटे वो महाराणा प्रताप कटे आज देश री सीमा पर संत भारत रामेर जमाना दया ने को सबक सिखा दीजो माया थारो वो भूत कटे वो एक लिंग दीवान कटे वो महाराणा प्रताप कटे हल्दी घाटी में समय लड़ो हल्दी घाटी में समय लड़ो मोचे चक्रो असगार कटे माया थारो वो भूत कटे वो एक लिंग दीवान कटे वो महाराणा प्रताप कटे जय हो आओ साथा बेने बाने कोले पाथड़ा कापे मारते घोड़े बेने बोलावे रे बाडाड़ा दिवस रू आवे रे बाडाड़ा दिवस रू आवे रे जय हो
ગોગો તારું સપનું પૂરું કરશે તારું જગમાં મોટું નામ તારી વેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ એ તારી વેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ તારું સપનું પૂરું કરશે તારું જગમાં મોટું નામ તારી મોટા ભાડીને દુનિયા કરશે રે સલામ એ તારો મોટા ભાડીને દુનિયા કરશે રે સલામ સલામ મારો ભોગો આવશે ઘરે બેઠા આપવા એ તારા ઘરના જોને રાજી રાજી થાશે થાશે એ તારા ઘરના જોને રાજી રાજી થાશે તારું અમર થાશે નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ મારી દુબળી દશા રે હતી કોઈ નતું ત્યારે મારી શિકોતર હતી એ પછી મતલબી છે દુનિયા બધે મતલબી એ પછી દુનિયા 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 મતલબી છે દુનિયામાં એ પછી દુનિયા મારી કોઈ હોતી અમારી દુબળી દશા રે હતી કોઈ નતું ત્યારે મારી શિકોતર હતી
ધરતી દુનિયા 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 મતલબ છે દુનિયામાં એ પાસે દુનિયા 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 મતલબ છે દુનિયામાં એ પાસે દુનિયા મારી કોઈ હોતી નથી મારી દુબળી દશા રે હતી કોઈ ના તું ત્યારે મારી શિકોતર હતી જોવા વાળા જોતા રહી ગયા પછી બળવા વાળા બળતા રહી ગયા પછી જોવા વાળા જોતા રહી ગયા બળવા વાળા બળતા રહી ગયા જોવા વાળા જોતા રહી ગયા બળવા વાળા હે વારે મારી મમાઈ તે તો આપ લે ડાડા હે વારે મારી મમાઈ તે તો આપ લે એ પછી જોવા વાળા જોતા રજા બળવા વાળા બળતા રજા જોવા વાળા જોતા રજા બળવા વાળા વાર મારી મમાઈ તે તો આપ લે ડાળ્યા એ વાર મારી મમાઈ તે તો આપ લે ડાળ્યા વાહ સાહેબ વાહ જય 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 મમાઈ જય મેલડી માં એ પછી ઘરેથી નીકળું ત્યારે મમાઈ થાય મોરે વાહ માં તારા લીધે શું જોઈએ મારે એ પછી ઘરેથી નીકળું ત્યારે મમાઈ થાય મોરે વાહ માં તારા લીધે શું જોઈએ મારે પછી જોવા વાળા જોતા રહી ગયા પછી બળવા વાળા બળતા રહી ગયા એ પછી જોવા વાળા જોતા રહી ગયા બળવા વાળા બળતા રહી ગયા જોવા વાળા જોતા રહી ગયા બળવા વાળા વારે મારી મમાઈ તે તો આપ લે ડાળા એ વારે મારી મમાઈ તે તો આપ લે ડાળા મોટા વાસા झूला झुलाए दो बेड़ा पार कराए दो झूला झुलाए दो बेड़ा पार कराए दो हे वाली मेलड़ी माता झूला झुलाए दो झूला झुलाए दो बेड़ा पार कराए दो झूला झुलाए दो बेड़ा पार कराए दो हे वाली मेलड़ी माता झूला झुलाए दो हे वाली मेलड़ी माता झूला झुलाए दो
होर कर मार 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 बड़ी भोग दीदा होता मेरे पास करू रे भोग राखी जब किया दान नादनी गणा दिया दी लागी का प्रग लेवा कुवारी उतरी परिवार वनकान मन तोड़िया वनरा बड़ा हकड़ की बाग सुने बाग बड़ी कमड़ पति हाक बाग सूरज में काल जड़ बचका बिना गुना चिता समन के दफड़े दिखता जड़ फड़ देख वाले वाले कड़ बेर जगह पड़ बड़ा रंग गड़ा रंग तालपुर सुंदर उठेला वाहे बदल नूर पड़े पड़े तरी बंद करी वगैरह दूर ये कण झड़की करे ठंकी पाखरा कड़ी झड़के जरद का कुथिया दो दार रण किसी दुआर को झड़की उठिया रे ढण के हमले होर घर मार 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 हे पशी जोवा वाला जोता रह जा बड़वा वाला बढ़ता रह जा जोवा वाला जोता रह जा बड़वा वाला हे वहरे आकड़िया का गाते तो आप लाइन डाला हे पशी जोवा वाला जोता रह जा बड़वा वाला बढ़ता रह जा जोवा वाला जोता रह जा बड़वा वाला हे वारे अकड़िया गोगा के तो आप ले डड़या हे वारे मारा गोगा ते तो आप ले डड़या जय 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 गोगा महाराज हाँ सपना पूरा करशे करशे हे मारो लखा पीर सपनो पूरो करशे करशे हे मारो लखा पीर सपनो पूरो करशे तारो जगमा मोटू नाम तारी रेडी केणी जोई दुनिया करशे रे सलाम हे तारी रेडी केणी जोई दुनिया करशे रे सलाम हे बसी दुनिया तो लगाड़ी से मोढ़े मीठ बोल से तारी पीठ पासड़ एक तारू जगाप से हे बसी दुनिया तो लगाड़ी से मोढ़े मीठ बोल से तारी पीठ पासड़ एक तारू जगाप से हे तारा घर ना जोने राजी राजी थासे थासे तारा घना जोने राजी राजी थासे तारो अमर थासे नाम तारी रेणी केणी जोई दुनिया करशे रे सलाम हे मारो लखा पीर सपन पूरो करशे तारो जगमा मोटू नाम तारी रेणी केणी जोई दुनिया करशे रे सलाम
મમતાળી વેરાઈ માં એ માં માતા મમતાળી વેરાઈ તમારી જગ જારે મારો હાડુ રે હુણીને વેલા આવજો જીરે માતા મમતાળી વેરાઈ માં એ માતા મમતાળી વેરાઈ મરણ વેળાએ વેલા આવજો રે મારો હાથ રે હુણીને વેલા આવજો જીરે માતા મમતાળી વેરાઈ માં એ માતા મમતાળી વેરાઈ
સદગુરુ દેવ કી જય, સત સનાતન ધર્મ કી જય, મેલડી માત કી જય. ગાવા ગાવા મારે બુઢા પાના એ ગાવા ગાવા માર મેલડી માના ગો મારે તું તો રુદિયે રે એ વિરાજી ન જંભી મારી જીભોલડી માડી તું તો રુધિર રે એ વિરાજી ન જંભી મારી જીભોલડી માડી લટકે ચાંદલિયો ને હે માડી લટકે ચાંદલિયો ને માડી તારો સૌંદર્યો હે વગાડે 9 લાખ નોબત્યું ગમે એવો મોર હોય પીછા વગર મોર છે દેવિકા બેન રૂડો નો લાગે ગમે એવો મોર હોય પીછા વગર મોર રૂડો નો લાગે એમ અમે ગમે એકનું બોલતા હોય પણ અમારા સાજિંદા મિત્રો વગર અમે અધૂરા કહેવાઈએ એકવાર અમારા સાજિંદા મિત્રોને તાળીઓ કાઢી ઉડાવ્યો સાહેબ એના થકી અમે ઉજળા છીએ સાઉન્ડ થકી અમે ઉજળા છીએ એવું જ્યારે અમારો ગુરુકૃપા સાઉન્ડ હોય અમારા હકીમભાઈ મીર અને લાલાભાઈ જોશી આમને તો ઘણા દુહા તો કંઠસ્થ થઈ ગયા મને ફોન કરે ત્યારે કે શાંતિ કરણ જગ ભરણ અને માડી ઘેડાય ભવ ખાટ આદિ નમો નારાયણી માં વિશ્વ રૂપ વેરાળ જેને હાથમાં દુહા ગળી ગયા હોય એવા અમારા લાલાભાઈ જોશી એવા તબલજી સાહેબ અમારો બેન્જો માસ્ટર હકીમભાઈ અને અમારો ગુરુકૃપા સાઉન્ડ અને આપને લાઈવ નિહાળી રહ્યું છે અમારા કુંભાભાઈ પ્રજાપતિ જામપુર એમની યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ થઈ રહ્યું છે સાહેબ ત્યારે અનેક વાતો હોય અનેક પ્રસંગો હોય પણ સમય ઘણો બધો થઈ ગયો છે એટલે પ્રસંગો તરફ ન જતા વાતો તરફ ન જતા સાહેબ અહીંયા સાહેબ 500 રૂપિયા લુહાર બબીબેન ઉગમાભાઈ તરફથી દેવિકાબેન ને ભેટમાં આપવામાં આવે છે 500 રૂપિયા આપવામાં આવે ખરેખર ધન્યવાદ છે બબીબેન ને લુહાર પરિવારને 500 રૂપિયા એકવાર તાળીઓ કાઢથી ઉજાવી લે
અને આમ તો લીંબાળાના છે બબીબેન, એટલે એ બેનને દેવિકાબેનને 500 રૂપિયા આપે છે. ખરેખર બબીબેનને ધન્યવાદ છે કે એમને પણ એમ થયું કે ગમે એમ તો મારા ગામની દીકરી છે ને, ભલે હું લુહારની દીકરી છું, ઈ મારા ગામની રબારીની દીકરી છે, એમને મનમાં એમ થાય કે મારા ગામની દીકરી છે અને ગામની દીકરી ગણી અને 500 રૂપિયા અમારા બબીબેન ઉગમાભાઈ તરફથી દેવિકાબેનને આપવામાં આવે. ખરેખર ધન્યવાદ છે મારા લુહાર પરિવારને. 500 રૂપિયા રામ ભરોસે આપવામાં આવે છે. 500 રૂપિયા ભુરાજી પીરાજી ભોરા નિવાસ એમના તરફથી મળે છે. 200 રૂપિયા હરસિંહભાઈ ઓખાજી એમના તરફથી મળે છે. 500 રૂપિયા દુદાજી વિહાજી પરમાર એમના તરફથી મળે છે. ખરેખર તમામે તમામ દાતાસુરીને લાખ લાખ વંદન છે, કરોડો કરોડો વંદન છે સાહેબ. ત્યારે સાહેબ એક રાજલ નામની રાજપૂતાણી છે, પોતાના 13 વર્ષના દીકરાને લઈ અને સોમનાથના પટાંગણમાં ધીરે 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 વહી જાય. અને આમ રાજપૂતાણી વહી જાય, સોમનાથના પટાંગણમાં વહી જાય. દીકરો છે માને આંગળી પકડી અને એમ કે માં મારે મારા બાપને જોવો છે. માં તું રોજ કે છે તારો બાપને બતાવો, મારા બાપને તો બતાવો. તેથી એટલું કીધું કે બેટા હે દીકરા, સોમનાથના પટાંગણમાં જાય અને મંદિરની પાસે જાય, ભગવાન શિવની સામે જાય અને આમ આંગળી ચીધીને એટલું કીધું આ છે ની તારો બાપ છે હો, આ સોમનાથ દાદો તારો બાપ છે, સુમૈયો દાદો તારો બાપ છે. અને તેડી 13 વર્ષનો દીકરો એટલો બોલ્યો તો કે હે માં આ તો દુનિયાનો બાપ છે. અને તેથી એટલું કીધું તું કે હે દીકરા હે બેટા, જેથી દુનિયાના બાપને જરૂર પડીને તેથી તારો બાપ હમીરજી ગોહિલ છે માથું દેવા માટે આવ્યો તો આ શિવ તારો બાપ છે સાહેબ. અત્યારે પણ તમે જાઓ અને હમીરજી ગોહિલને ધજા ચડે ઈ પેલા એમ કહેવાય છે કે ધજા ચડે ને દેવળની માથે, સોમનાથના દેવળની માથે ધજા ચડે એ પેલી ધજાને હમીરજી ગોહિલના પગમાં મૂકવી પડે છે અને પછી દેવળની માથે ચડે છે. આવા જે કુળની માલિકા હમીરજી ગોહિલ થઈ ગયો હોય, આ બાજુ લખોપીર થઈ ગયો હોય, આ બાજુ કેરોજી સોલંકી થઈ ગયો હોય, આ બાજુ ધારગઢજી ડોડ થઈ ગયો હોય, આ બાજુ અજયજી રાઠોડ થઈ ગયો હોય, ચાંદોજી પરમાર થઈ ગયો હોય, રણવલજી પરમાર થઈ ગયો હોય અને આ બાજુ મીટ માંડો એટલે અખોજી પરમાર થઈ ગયો હોય અને મોરવાડાની માલિકા આવા મર્દો થઈ ગયા હોય અને ચાંદોજી રાજપૂત થઈ ગયો હોય, આવા મર્દનો પાળ્યો હોય. તેથી લાલાભાઈ અમારો કવિ અહીંયાથી નીકળે ને તેથી પાળિયાને 100 સલામું કરે અને એટલું જ કહેતો હોય. શું કહે છે? હજી આજ પૂછું તને પાળિયા રે તારા દલડા કેરી વાત રે, તારા રુધિયા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂર તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂર તું કેમ રંગાણો. ભૂગિયા વાગ્યા હવની પેલા હાબદા નવા એથી અમે આય ખોડાના, હવની પેલા હાબદા નવા એથી અમે આય ખોડાના.
કરવા મે કશા ખાડાના ખેલ ખેલાણા એથી અમે આય ખોડાણા સેથાના સિંદૂર પુહાણા એથી અમે આય ખોડાણા પામી ગયો તારે દિશા પામી ગયો તા મંડલો લવર જોધરી કેલી ખદડ પર યની સે કાપલી મંડલો લવર જોધરી કેલી ખદડ પર યની સે કાપલી આ સિદ્ધાર્થ ભાઈ માથા મહાને નો પાળિયો થઈને પૂજાવો રે ગડવૈયામાં ઠાકોરજી નથી થાવ ગડવૈયામાં રે ઠાકોરજી નથી થાવ ભવન કે જગન તાપથી મારે નથી ગોધરાવો નમતી હજે કોઈ નમણી વિજોગણ ના ઉનાયા હુડે મારે નાવો રે ગડવૈયા મારે ઠાકોરજી નો દિખાવો ગડવૈયા મારે ઠાકોરજી નો દિખાવો આ ગુરુ ગુરુબા મારે નથી ને ધરાવો જગન તાપતી મારે નથી ને ધરાવો બેટોને બાપના મોઢાનો ભાળ્યા બેટોને બાપના મોઢાનો ભાળ્યા કુમળા છે કોણાવો રે ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવ ગડવૈયા મારે ઠાકોરજી નથી થાવ
કાયર દેવ રે મારી પાર દે કાયર દેવ બેખ તારી ત્રિશુલ તારી મારો ચક્ર ધારી વાસુદેવ ઠીકાણા ધૂપ લીધા છે ગીતાજીના પાઠ કીધા છે ઠીકાણા ધૂપ લીધા છે ગીતાજીના પાઠ કીધા છે સાવસો વાળો એ નથી આ રાજો જ ભારતે કાયર દેવ રે બાપુ ભારતે કાયર રે કેવો હજી તેજ ધારી તર સુર ધારી મારો ચક્રધારી વાસુદેવ શ્રી ગાણાના ધૂપ દીધા છે ગીતાજીના પાઠ કીધા છે શ્રી ગાણાના ધૂપ દીધા છે ગીતાજીના પાઠ કીધા છે એટલે બોલવા માટે જઈએ તો ઘણા બધા દુહા હોય ઘણા બધા છંદ હોય ઘણા બધા છપાખરા હોય પણ વધુ સમય ન લેતા આપણે અહીંયા આ વિસ્તારના જેને ખરેખર જેનો ગૌરવ લઈ શકાય અને એવા અમારા મહેશ ભગત બાપુ અત્રે જેને છોટે મોરારીના નામથી જેને ઉપના મળી હોય અને જબરદસ્ત કથાકાર અને સંતવાણીને એમ કહેવાય છે કે હાડો હાડમાં ઉતારે અને વર્ષોથી બેઠા છે એવા અમારા બાપુ ભગત બાપુ અત્રે ઉપસ્થિત હોય તો મહેશ બાપુને વિનંતી કરું ભગત બાપુને વિનંતી કરું કે બાપુ આવો આપને આનંદ આવે આમ તો સંતવાણીના આરાધક છે અને એમને વિનંતી કરું બાપુ આવો આપને આનંદ આવે આપને મજા આવે એવા કંઈક દેશી ભજનો આપની સમક્ષ લઈને આવે મહેશ બાપુ ભગત તો તાળીઓ ગણથી વધાવી લો બાપુને